સવનભાઈને ટ્રેક્ટર અને ટ્રેલર વેચવાના છે. વ્યાજબી ભાવે મળી જશે આખો સેટ ટ્રેક્ટર અને ટ્રેલર. વિડીયો પૂરો જોતા રહેજો, હું તમને બધી માહિતી આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઈક શેર, આવા વિડીયો દરરોજ જોવા મારું ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. મહિન્દ્રા ટ્રેક્ટર છે અને તેની સાથે એક ટ્રેલર આખો સેટ આપવાનો છે. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું તો ટ્રેક્ટર છે મહિન્દ્રા 475 અને સવનભાઈને વેચવાનું છે. ટ્રેક્ટર એકદમ સારું છે, ગેર હાઇડ્રોલિક પણ સારા જોવા મળશે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ એન્જિન, ગેર હાઇડ્રોલિક રૂબરૂ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ કરીને પણ ખરીદી કરી શકશો. પહેલા શ્રવણભાઈનો કોન્ટેક કરી લેજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. અને આ ટ્રેક્ટર ટ્રેલર રૂબરૂ જોવા જાવ તે પહેલા શ્રવણભાઈને ફોન કરીને જજો, કેમ કે આ સેટ વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બાકી ટ્રેક્ટર છે 1999ના મોડલનું, હાલ કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં છે. મહિન્દ્રા 475 છે અને સાથે એક ટ્રેલર પણ આપવાનું છે. 2015ના મોડેલનું ટ્રેલર છે. વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો, આખું ન્યૂ કલરમાં ટ્રેલર છે, ક્યાંય પર સડો નથી. તળિયું ચોખ્ખું, સાઈડ પતરા પણ સારા, કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં ટ્રેલર. તમે રૂબરૂ ચેક કરીને પણ ટ્રેલર ખરીદી કરી શકશો. આખો સેટ આપવાનો છે, એકી સાથે ડોક્યુમેન્ટ કમ્પ્લેટ જોવા મળશે. કિંમત બંનેની 3 લાખ કિંમત અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપશે સવનભાઈ, કિંમત ફિક્સ નથી. આ સેટ લેવો હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર જામનગર જોવા મળશે. આ સેટ લેવો હોય તો સવનભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે 9721 વાળા વોટ્સએપ નંબર આવે તેમાં હાઈ લખી મને મેસેજ કરજો. યુટ્યુબ ચેનલની લિંક મોકલીશ, તે લિંક ઉપર ક્લિક કરી સેટ લઈ શકશો. વિડીયો નીચે સવનભાઈ નામ 98 વાળા નંબર ઉપર ફોન કરી આ સેટ લઈ શકો છો. તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.